न्यूज 24 ના આપનું સ્વાગત છે. ભાવનગરમાં સરદાર સન્માન સંકલ્પ સમિતિએ સરકાર સામે આક્ષેપો કરતું આવેદન પત્ર કલેક્ટરને આપ્યું. ભાવનગર શહેરમાં સરદાર અનામત સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. સમિતિએ સરકાર સામે આક્ષેપો કર્યા હતા કે સરકાર સરદાર પટેલ ઉપર બદલાના ભાવનાથી કામ કરી રહી છે. ભાવનગરમાં સરદાર સન્માન સંકલ્પ સમિતિએ લેખિત રજૂઆત કરી હતી કે મોદી સરકારે મોટેરા સ્ટેડિયમનું નામ સરદાર પટેલમાંથી નરેન્દ્ર મોદી કર્યું. હવે સરદાર પટેલના ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં મિલાવીને મિટાવવા માંગે છે. જય હિન્દ, જય ભારત, જય સરદાર. મારું નામ વિવેક જેઠવા છે અને ભાવનગર શહેર સરદાર પટેલ સન્માન સમિતિ આંદોલન છે એનો કન્વીનર છું. અને આજે અમારું આયોજન હતું સમગ્ર ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે આવેદન દેવાનું હતું. આવેદનનો હેતુ હતો સરદાર વલ્લભભાઈ પટેલ, જે મોટેરા વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે મોટેરા સ્ટેડિયમ, જે પટેલનું જે સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ હતું, પરંતુ દેશની સરકારે એ સ્ટેડિયમનું નામ બદલી અને સરદાર વલ્લભભાઈ પટેલના નામની જગ્યાએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, જેની જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉમેરવામાં આવે અને ફરી એ જ સ્ટેડિયમને સરદાર પટેલ સ્ટેડિયમ નામથી જાહેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને જે માંગણીને લઈ અને આજે સરદાર પટેલ સન્માન આંદોલન સમિતિ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું. આ આવેદન ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરીએ દેવામાં આવ્યું છે. મારું નામ બુદ્ધાભાઈ પોપટભાઈ બારિયા. વર્ષોથી મેં જમીન અહીંયા વાવી છે અને કેળવી છે. દોઢ ચોગોરા આજુબાજુ જે સૌરાષ્ટ્રથી તેદુનું પછી આ આપણે ઘણા રાજકારણીઓ પણ આપણા કોળી સમાજના નેતાઓ પણ ગયા, પણ એને આજ આવીને કાલે આવીને એવું બધું કહે છે. એ કાંઈ કોઈ આવું જેમાં આપણો હાથ પકડ્યો અમારો નથી. અમને ડાક ધમકી આપે અને પોલીસનો કેસ કરવા માગે, લેન્ડ કેબિન થાય એવું બધું કહે છે. બરોબર, એટલે એમી અને અમને ડર લાગ્યો. એટલે હવે પછી આ તેમી રાજુભાઈ ચોલંગી એ અત્યારે આવ્યા છે, હિંમતભાઈ મંગળભાઈ ને બધા આવેલા છે, એની આપણને સપોર્ટ કરે છે. ગામ પીપલા ઘોઘા તાલુકાનું છેલ્લું ગામ છે. કોઈ અમારું રાજકારણ એ સમું જોયું નથી. નીતાબેન આણંદભાઈ, અમે પાંચ બહેનો છે, એમાં બપ્પા નથી. અમારી ભોઈ લઈ જવા ભાઈ નથી. પૈસા દેસુ ને આમ કરશું ને બે મહિના થઈ ને બે મહિના જાય ને હોય મારી બાઈ ને ધમકાવા મળ્યો તકડી વાળો, એનું નામ છે તકડી વાળો, ચેતન શક્તિ એનું નામ છે. ધમકી દેવા નાખે દાદાગીરી કરવામાં અમારો કેળો છે ને અહીંયા દો હાલતી ના પડો ને એવું બોલતો હતો. બધા વિખાઈ ગયા પછી હું તો મારી વાળી હોવ જ છે. હું બી દસ બાઈ છું, મારા છોકરા બધા ધંધ્યા હોય અને આનો પાંચ દીકરી વાળી બાઈ છે. અને અમારે આ ભાઈ શ્રી હિંમતભાઈ ને ભાઈ રાજુભાઈ અમારી મદદ માટે આવ્યા છે. અમારે આ ઓછામાં ઓછી અમારી ત્રણ પેઢી વાંચી, ત્રણ થી પાંચ પેઢી વાંચી આ અમારી પાસે ખેડૂત આ જમીન છે. અને છતાં અમને આ ધાક ધમકી આપીને આપવા 100 જણા છે તો અમને દાંત ધમકી આપી અને લઈ જવા માગે છે અને અમારો કબજો છોડાવવા માગે છે. પછી એવું છે કે આ બધા છે ગરીબ છે અને આ બધા દીવે છે. આ પોલીસ કેસથી અને લેડિંગ કેસથી કેસ કરીને અમને ડરાવવા માગે છે અને પોલીસને પીએસઆઈને લાવીને ધમકીને ધાક અપાવે છે. એટલે આ બધા દીવે છે.
અમારું કોણ આ બીજું તો કોઈ છે નહીં. અમારા ભાઈ શ્રી રાજુભાઈ ને ભાઈ હિંમતભાઈ આવ્યા છે અને એ અમને સપોર્ટ કરે તો અમારું આગળ કામ હાલે, નકા અમારું આ દુનિયામાં કોઈ નથી. શાંતિ રાખો દાદા, બધું થઈ જાય. અમે તમારી હારે છીએ, તમતા રે, તમે શાંતિ રાખો. રોવામાં રોવાનું નહીં. શું નામ છે તમારું? વલ્લભભાઈ. બધું થઈ જાય હો, અમે તમારી ભેગા છીએ, તમતા રે, એકલા નથી તમે. હો તમે તમારા હક માટે, અધિકાર માટે, તમારા રક્ષણ માટે તો આપણે કઈક કરવું પડે ને. આજે પોલીસ એ લોકોના પૈસા લઈ, પોલીસ પૈસા ખાય, પોલીસ વહીવટ કરી, ભ્રષ્ટાચાર કરી અને તમારી જેવા ગરીબ માણસોને હેરાન કરે. પોલીસ સમાજ છો તમે, પછાત સમાજ છો, મજૂર છો તમે. આમાં લોહી રેડી દીધા, તમારા બાપ દાદાએ લોહી રેડી દીધા અને તમને પોલીસ એની વર્દીને લીધે દબાવે, પોલીસ એની વર્દીને લીધે બિહુરાવે, પૈસા ખાઈને બિહુરાવે, માથા મારીને પૈસાવાળા માણસોના પૈસા લઈને બિહુરાવે. તો આ બધું આ જમાનામાં હલાવી લેવાય નહીં. આ લોકશાહી છે આ દેશની અંદર, તમને પણ તમામ કાયદાનો અને કાનૂનનો અધિકાર છે. એટલે ભલે તમે ખેતી કરો, ગામડામાં રહ્યો, પણ થોડાક જાગૃત થાવ. કાંઈ કોઈના બાપની તેવડ નથી, ખોટી રીતે. તમે કોઈ દારૂના ધંધા નથી કરતા, તમે કોઈ બુટલેગર નથી, બરાબર. તમે તમારી જમીન માટે, તમારા હક માટે તમે લડો છો. એટલે કોઈ અન્યાય કરે, અત્યાચાર કરે તો એ સહન બિલકુલ કરવાનો નથી, બરાબર. ખોટે ખોટા ફફડોમાં, બીવોમાં કાયદો કોઈના બાપનો નથી, જાગીર નથી. બધાને જે કાયદો લાગુ પડે એ તમને બધાને લાગુ પડે. બોલના પડે છે એ કોની જમીન હતી? આ મકવાણો ભાઈનું છે. મને આવું ભાઈ તમારી જ છે. ક્યાંથી એવી આવી ગયા તમે? મેને તો સહી આપી, પૂરી નથી. સહી આપી પૈસા આપ્યા. કેટલા વર્ષથી આવ્યા છો તમે બધા? 150 વર્ષ. એમને ઓલાનો કઈ રીતે દસ્તાવેજ નીકળ્યો? અમારા ડોલે ખાતે ન કરે. એમને તમને કોઈ આપી તો હશે ને.